જય શ્રી કૃષ્ણ. મારું નામ ભાનુમતી બેન ગોકાણી. ગૃહિણી શેફ ચેલેન્જ 2માં ભાગ લઈ રહી છું. મારી રેસીપીનું નામ છે સ્ટ્રોબેરીનો જામ. સ્ટ્રોબેરી જામ બનાવવાની સામગ્રી: 10 નંગ સ્ટ્રોબેરી, અડધું બાઉલ ખાંડ, અડધું લીંબુ. પ્રથમ આપણે સ્ટ્રોબેરીના નાના નાના ટુકડા કર્યા છે. પછી સ્ટ્રોબેરીને એક બાઉલમાં સાતળવાની. પાંચ થી 7 મિનિટ માટે સ્ટ્રોબેરીને સાતળવાની. તમે જોઈ શકો છો, સ્ટ્રોબેરી એકદમ સતળાઈને માવા જેવી થઈ ગઈ છે. સ્ટ્રોબેરી જામ નાના છોકરાઓને ખાવામાં બહુ જ મજા આવે છે. હવે આપણે જામની અંદર બાઉલ ખાંડ નાખી છે. ની ફ્લેમ ધીમી રાખવાની છે. જામનો કલર પણ ખાંડ નાખવાથી બદલાઈ જાય છે. આ જામ તો થઈ ગયો છે. ચાસણી જામી ના જાય એના માટે થોડુંક લીંબુ નીચોવશું. સ્ટ્રોબેરીનો જામ આપણા શરીર માટે ફાયદાકારક છે. હવે તમે જોઈ શકો છો, સ્ટ્રોબેરીનો જામ તૈયાર થઈ ગયો છે. 10 મિનિટ માટે આપણે સ્ટ્રોબેરી જામને ઠરવા દેશું. હવે તમે જોઈ શકો છો, આપણો સ્ટ્રોબેરી જામ તૈયાર છે. સ્ટ્રોબેરી જામ બધા રોટલી, ભાખરી, થેપલું બધાની જોડે ખાઈ શકાય છે. બ્રેડ જોડે પણ બહુ સરસ લાગે છે.